શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધાય મજામાં? શિલ્પાકી ગુજરાતી રસોઈમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું. આજે હું નવી રેસીપી સાથે આવી ગઈ છું. આજની રેસીપીનું નામ છે અડદની છડી દાળ. તો ચાલો મિત્રો, અડદની છડી દાળ એક નવીન પ્રકારની છે, એ તમને સિક્રેટ છે. આખો વિડીયો જોશો પછી તમને હું કહીશ. તો ચાલો તેમાં શું શું સામગ્રી છે એ તમને હું બતાવી દઉં. તો જો આપણે તમે અડદની દાળ છે તે મેં આને 2 થી 2.5 કલાક સુધી પલાળી દીધી હતી, 3 થી 4 પાણી ધોઈને. હવે તમે જોઈ શકો કેટલો દાણો એકદમ ફૂલી ગયો છે. હવે આને આપણે હમણાં બાફવા મૂકશું અને દાળમાં જે આપણું ગરમ થઈ ગયું છે આમાં આપણે એક મોટો બાઉલ પાણીનો એડ કરી દીધો છે અને આ ડબરામાં હું દાળ બાફવા મૂકું છું. અડદની દાળમાં બધાઈને અડદની દાળ છે ને એમાં બધાઈને એક આપણે ફરિયાદ હોય કે અડદની દાળ બાફી એટલે આપણે કુકરમાં દાળ ઉભરાય, પણ આજે હું નવીન રીતના બાફતા તમને શીખડાવું. જો મિત્રો, હું છે ને ડબરામાં દાળ બાફું છું. આનાથી એક ફાયદો થાય કે આપણું જે કુકરમાં તમે અડદની દાળ અથવા મગની દાળને બાફો ને એટલે એથી ઉભરાય. આ ડબરામાં આવી રીતના જો પેક કરી દઉં છું અને આને હું કુકરમાં ડબરો આવી રીતના મૂકી દઈશ. આનાથી ને તમારે દાળ છે જરાય ઉભરાશે ને આમાં પાકી જશે. આપણે આને ખાલી 1 થી 1.5 સીટી જ કરવાની છે. ડબરો રાખીને આપણે કુકર પેક કરી દેવાનું. હવે આને આપણે 1 થી 1.5 સીટી બગાડશું. ચાલો આપણે આપણી દાળ જોઈ લઈ, ચડી ગઈ છે. તો તમે આપણે જોઈ શકીએ ગરમ છે. તમે જોઈ શકો આપણી દાળ બફાઈ ગઈ છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી બધી મસાલા એડ કરી દઈએ. ચાલો આપણે એકદમ દાળ એકદમ જો બફાઈને ચડી ગઈ છે. હવે આમાં આપણે 1/2 ગ્લાસ જેટલી છાશ ઉમેરીશું. બધાય મસાલા એડ કરી દઈએ. અમે લસણવાળી ચટણી છાશમાં ઘોરી અને રાખી છે. આમાં મેં એક અડધું ટમેટું નાખ્યું છે, મરચું, જીરું, એવી રીતના લસણવાળી ચટણી તાજી બનાવીને આપણે આમાં એડ કરીશું. લસણમાં તો અડદની દાળમાં લસણ ખાસ જોઈએ છે તો એકદમ સ્વાદ આવે. નાનું આપણે ટમેટું એડ કરી ખમણીને આ આપણે આમાં મરચું અને આદુ બે છે, મરચાંની કટક્યું છે, નાનો ટુકડો આદુનો છે તે પણ આપણે આમાં એડ કરી દઈએ. બધા મસાલા નાખી દઈએ. હવે આપણે બધા મસાલા નાખી દઈએ. આમાં 1/2 ચમચી જેટલી ચટણી નાખી, કારણ કે લસણવાળી આપણે વધારે છે એટલે. અને આપણે બાફવામાં મીઠું નાખ્યું હતું, હવે આપણે એ પ્રમાણે પાછું મીઠું નાખી દઈએ. સ્વાદ અનુસાર તમે જે રીતે ખાતા હોય એવી રીતના નાખજો. અને 1/2 ચમચી જેટલી હળદર અને આપણે થોડી ધાણા ભાજી અત્યારે નાખીએ, થોડીક પછી આપણે બની જશે પછી નાખશું. હવે આપણે આને એકદમ હલાવી દઈએ. હવે આપણે આને ગેસમાંથી થોડીક વાર ઉકળવા દઈએ. આપણી જો દાળ ઉકળવા માંડી છે આમાં આપણે 1 ચમચી જીરું મેં અધકચરું ખાંડી લીધું છે એ નાખી દઈએ. અને 1/2 ચમચી જેટલો આપણે નોર્મલ આપણો જે હોય ગરમ મસાલો એડ કરી દઈએ. અને હવે આપણે આમાં ઉપરથી થોડાક લીમડાના પાન નાખી દઈશું. અને આપણી હવે દાળ થઈ જવા આવી છે. આમાં તો આપણી હવે દાળ થઈ ગઈ છે. મિત્રો, મેં તમને શરૂઆતમાં કીધું હતું કે દાળમાં એક સિક્રેટ છે. તમે પણ વિચારતા હશો કે ક્યારે હવે આને વઘાર કરશે, પણ આ દાળ હું વઘારીશ નહીં. તમે એક વખત આ ચોક્કસ ટ્રાય કરજો, બહુ જ સરસ થાય છે. અને છાશમાંથી મેં બનાવી છે એટલે વઘાર્યા વિનાની અડદની દાળ એકદમ સરસ થાય છે. તમે ચોક્કસ ટ્રાય કરજો. આમાં જરાય જો ચીકાશ પણ નથી, આપણે છાશ ને લીંબુ ઉમેર્યું છે એટલે એકવાર ચોક્કસ ટ્રાય કરી મને કોમેન્ટ બોક્સમાં કહેજો કે આ દાળ વઘાર્યા વિનાની કેવી લાગી છે. ચાલો મિત્રો, આપણી હવે અડદની છડી દાળ ચટાકેદાર એકદમ તૈયાર છે. આને તમે છડી દાળ એકદમ સરસ બની ગઈ છે. આને તમે બાજરાના રોટલા હારે, રોટલી હારે તમે જરૂરથી ખાઈ શકો છો. અને આમાં ગરમા ગરમ હોય ત્યારે થોડુંક તમે ઘી નાખો એટલે એકદમ સરસ લાગે છે. અને અડદની દાળ જે લોકોને ભાવે નવી જ રીતે બનાવી વઘાર વિનાની મને કહેજો કોમેન્ટ બોક્સમાં કેવી બની છે. બીજી લોકો કંઈ નવી રેસીપી શીખવા માંગતા હો તે પણ તમે કોમેન્ટ બોક્સમાં લખજો. હું ચોક્કસ ટ્રાય કરીશ તમને શીખવાડવાની. અને આ કેવી બની તે પણ કહેજો. અને બીજી રેસીપી સાથે મળશું. ત્યાં સુધી મિત્રો આવજો અને મારી ચેનલને ખૂબ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ખૂબ આગળ મોકલો.